કે કોણ યશ બલ પામે છે માતા પિતાને પગે લાગવાની વાતો જે ડોક્ટર સ્વામી અવારનવાર આપણને વાતો કરે છે ત્યાંમાં સરસ લખી છે કે જે માતા પિતાને પગે લાગે છે જે વડીલોને નિત્ય વંદન કરે છે એને ચાર વસ્તુ વધે છે આયુર વિદ્યા યશ અને બલ જે મા બાપને વંદન કરે જે વડીલોને વંદન કરે એનું આયુષ્ય વધે છે એની વિદ્યા વધે એનું યશ વધે એનું બલ વધે છે આ વાત પણ અહીંયા સમજાવી રહ્યા છે એ સભા એ સભા નથી જ્યાં વૃદ્ધો ના હોય સભામાં વૃદ્ધો રાખવા જ એટલે વૃદ્ધો એ આવવું જ સભામાં આવું વિદુરજી કહે છે કે વૃદ્ધો હોય ને એ જ સાચી સભા કહેવાય વયોવૃદ્ધ જ્ઞાન વૃદ્ધ તપોવૃદ્ધ બધી રીતે પણ બીજું પાછું વૃદ્ધો માટે લખે છે કે કોણ વૃદ્ધ નથી જે ધર્મની વાત ન કરે એ વૃદ્ધ વૃદ્ધ જ નથી ઘણા વૃદ્ધો શું કરતા હોય ત્રીસ કોર્સની પાળીએ બેઠા બેઠા તીન પત્તી રમતા હોય છે એટલે ઘેડાઓ પત્તા રમે છે મોટી ઉંમરના માણસો પણ મંદિરના ઘણા તો મંદિરના પગથિયે ઓટલે બેઠા બેઠા પત્તા રમે નિર્ગુણ થઈ જાય ને મંદિરના ઓટલે બેસી કરીએ તો છાપા વાંચી વાંચી મોદીની ટીકા કરે ઘરના સભ્યોની ટીકા કરે વૃદ્ધો એ છે જે ધર્મની વાત કરે અને ધર્મ એ છે કે જે સત્ય વાળો હોય ક્યાંક પ્રણાલિકાઓ પરંપરા ખૂબ હોય પણ સત્ય ન હોય તો એ ધર્મ નથી નવરાત્રિમાં લાઈટો કરે અજવાળા કરે લંગરિયા નાખીને લાઈટો કરી આવે જીબીની પીજીવીસીએલની બિલ ભરાયેલી લાઈટ ના લીધી હોય રોડ પરથી વાયર જતા હોય ત્યાંથી સીધા વાયર નાખ્યા હોય લંગરિયા અને બારોબાર વીજળી ન ભરવી પડે લાઈટ બિલ એવી લાઈટ લીધી હોય પાછા ભજન ગાય ચપટી ભરી ચોખા ઘીનો છે દીવડો ઘીનો કઈ નથી લંગરિયાનો દીવડો છે ક્યાં ઘીના દીવા છે અને વાતો પાછા કરે છે ધર્મ ધર્મ એ નથી કે જેની અંદર સત્ય ન હોય અને સત્ય એ નથી જેની અંદર છળ કપટ હોય એ સત્ય સત્ય નથી આ વાત મહાભારતની અંદર કરી રહ્યા છે બીજું કહે છે કે યશ આદર કોને મળે જે મનુષ્ય કોઈની નિંદા ન કરે નિર્મળ બુદ્ધિથી શુભ કર્મ કર્યા કરે એને હંમેશા આદર મળે છે અને સહનશીલતાની વાતો પણ વિદુરજીએ કરી છે આકૃષ્ટ માનો જે બીજાની ગાળો ખાઈને પણ સામેવાળાને ગાળ નથી આપતો તે ગાળ બોલનારના જેટલા કંઈ પુણ્ય હોય એને પોતે પ્રાપ્ત કરી લે છે ગાળ જે બોલ્યો હોય એના જેટલા કંઈ સત્કર્મ થયેલા હોય પુણ્ય થયેલા હોય એ જે ગાળ સહન કરે એના બેંક ખાતામાં આવી જાય છે આવું વિદુરજી લખે છે અને પેલો માણસ બદલાય તમે સહન કરો તો યોગીજી મહારાજનું નારાયણ દરે પેલા નારાયણ પ્રસાદ નામના કે સાધુએ અપમાન કર્યું યોગી બાપાએ સહન કર્યું અને છેવટે એ બદલાયા પ્રમુખ સ્વામી મહારાજનું અપમાન કર્યું પ્રમુખ સ્વામી મહારાજે સહન કર્યું અમૃત મહોત્સવમાં દુકાનો સ્ટોલ બનાવ્યા હતા ને એમાં દુકાન શરૂઆતમાં ટ્રાફિક નહોતો એટલે નહોતી ચાલતી એમાં એક બારના વ્યક્તિએ બાપાનો ફોટો દુકાનમાં લગાવ્યો હતો એને નીચે પાડ્યો એના પર પગ મૂક્યો એના પર થૂક્યો બાપાના ફોટા પર પગ મૂકીને કચડ્યો અને થૂક્યો પ્રમુખ સ્વામી મહારાજને આ ઘટના ખબર હતી પણ એક શબ્દ બોલ્યા નહીં સહન કર્યું તો છેવટે એ બદલાયો માફી માંગી રડ્યો અને પૂજા લઈને ગયો જે માણસ સહન કરી લે છે એ યશ આદર પામે છે લોકોનો પ્રેમ પામી શકે છે આવા મહાપુરુષોની કેટલીક વાતો આમાં કરી રહ્યા છે પંડિત કોણ છે વિદુરજી સરસ વાત કરે પંડિત એટલે ક્ષણ દર્શનાચાર્ય એ તો બરાબર છે લૌકિક પંડિત અહીં છે બહુ ભણેલા છે પણ સાચા પંડિતના લક્ષણો વિદુરજી સમજાવે છે જેના ભાવિ કાર્યક્રમને કોઈ મંત્રણ અને શત્રુ પણ ન જાણી શકે ને એ સાચો પંડિત છે બાપામાં આ જેટલા પંડિતના લક્ષણો લખ્યા છે ને બધા જ પ્રમુખ સ્વામી મહારાજમાં આપણને સાંગોપાંગ દેખાય પ્રમુખ સ્વામી મહારાજ જેટલા કુશળ નીતિજ્ઞ પુરુષ એને કેટલાક કાર્યક્રમો નક્કી કર્યા હોય ને સાથે વાળાને ખબર ન હોય સેવક સંતો ગાડી પાછળ બેઠા હોય તો એ ખબર ના હોય કે પધરામણી ક્યાં જવાની છે સીધી ગાડી વળી જાય ને પછી પૂછે કે આમ લેવાની હતી બાપા સ્વામી કે આપણે ત્યાં જવાનું છે એના કાર્ય થઈ જાય ને પછી લોકોને ખબર પડે અને આજે પ્રમુખ સ્વામી મહારાજ સદે નથી ને ત્યારે લોકો શું બોલે છે બહુ કામ કરી ગયા બહુ મોટું કામ એમણે તો કર્યું એના કાર્યને પૂરા થયા પછી લોકો જાણી શકે એવા એ કુશળ નીતિજ્ઞ હોય છે ક્યારે ડગાવી શકતા નથી ઠંડી ગરમી ભય પ્રીતિ સંપત્તિ વિપત્તિ એને કાર્ય કરતા ક્યારે રોકી શકતી નથી એ સાચા પંડિત છે જે જલ્દી વાત સમજી જાય એ પંડિત છે તરત સમજી જાય પ્રમુખ સાહેબ ભારતમાં જોયું છે સંતો અનુભવ છે તમને પણ અનુભવ હજુ તો બાપા પાસે વાત કહેવા જઈએ ને ત્યાં તો સમજી જાય બાપા કેવું બોલતા
કે રૂમમાં કોઈ પ્રવેશ કરે ને ત્યાં મને ખબર પડી જાય કે શું કહેવાનું છે. રૂમમાં પ્રવેશ કરે ત્યાં ખબર પડી જાય. સ્વામી આ મેસુકનો ખૂણો તોડે ત્યાં એમને ખબર પડી જાય, જલ્દી સમજી જાય. એમની તીવ્ર મેધા. જોક્સ કહેતા હોય બાપા આગળ, ક્યારેક પેલા શાહુદ્દીન ભાઈ આવ્યા હોય કે સંતો ક્યારેક અમુજી વાત કરે, હજુ તો કહેવાનો પ્રારંભ કરે ને, અરે સ્વામી એટલા શાર્પ મેમરી વાળા, અને તરત જ એમને બધું પકડી જાય, જલ્દી સમજી જાય એવડા. આ વિશેષતા છે. બીજું કહે છે, જલ્દી સમજી જાય, પાછા બીજાની વાતને એટલી ધીરજપૂર્વક સાંભળે, ચિરમ શ્રોણોતી, શાંતિથી સાંભળે. આગળ લખે છે કે શબ્દ સ્પર્શ એ બધું ગ્રહણ કરે, પંચ વિષય એ પણ ગ્રહણ કરશે, પણ એ સાધન તરીકે, દેહના સાધન તરીકે એ વિષય ભોગની ઈચ્છા માટે કશું જ ગ્રહણ નહીં કરે. પ્રમુખ સ્વામી મહારાજ પણ જમે, એ પણ ગાડીમાં બેસે, એ પણ ચશ્મા પહેરે, બધી જ ક્રિયાઓ કરે, પણ એ દેહના નિર્વાહ માટે કરે, એ મનોરંજન માટે કોઈ જ ક્રિયા કરે નહીં. એ પંડિતનું લક્ષણ છે. વગર પૂછે ક્યારે કોઈને અભિપ્રાય ન આપે, અને વણ બોલાવે કોઈની વાતમાં વચ્ચે બોલે નહીં. વગર બોલાવે કોઈને અભિપ્રાય પણ ના આપે, આ પંડિતના લક્ષણો જણાવ્યા છે. આવી ઘણી બધી વાતો વિદુરજીએ એવા મહાપુરુષોના સત્પુરુષોના લક્ષણોની જણાવેલી છે. હવે એની અંદર સાથે સમજાવી રહ્યા છે, નૃષ્ય આત્મસન્માને, કે જે પોતાની પ્રશંસા થાય છતાં પણ સન્માનથી ખુલાઈ જતો નથી અને અપમાનથી કરમાઈ જતો નથી. યુનોમાં બાપા પ્રવચન કરીને આવ્યા અને સારંગપુરમાં નાની સભા. હવે ક્યાં યુનો અને ક્યાં સારંગપુર? અમે સંતો જાજા હરિભક્તો કેવા, તાજ પરના, જાળીલાના, જમરાડાના, એ બધા ફાળિયું કરી બેઠા હોય, એ સંતો કરતા ઓછા. અને એમાં પ્રવક્તા એ જાહેરાત કરી કે ક્યાં યુનોની સભા અને ક્યાં કાઠિયાવાડની આવી હરિભક્તોની આતાઓની સભા. તો એ બાપા કેટલા શાંતિ બેઠા છે. તો બાપા આશીર્વાદમાં શું બોલ્યા કે યુનોમાં કઈ નહોતું, લોઢા લાકડાની ખાલી ઇમારતો છે, ખરો આનંદ તો આ સારંગપુરની સભામાં આવે છે. એવું બધું બોલ્યા. એમને નહીં તો આપણે યુનોમાં એકવાર આંટો મારીને, અમે તો યુનો અંદર નથી ગયા, બહારથી ગયા હતા, તો પાંચ જણાને કહી દીધું યુનો બિલ્ડિંગ જોયું છે આપણે. તો યુનોમાં તો અમે ગયા જ નથી આજ સુધી, પણ યુનો આગળથી પસાર થયા હતા. તો આપણને એમ કે યુનોનું બિલ્ડિંગ આપણે જોયું છે, એ તો યુનોમાં પ્રવચન કરીને આવ્યા છે અને સ્ટેન્ડિંગ ઓવેશન લઈને આવ્યા છે, છતાં એક વાક્ય ક્યારે બોલે નહીં, અપમાનથી દુઃખી થતા નથી પાછા. અને લખે છે કે ગાંગો રુદ્ર જેનું મન સાગર સમાન ગંભીર છે, જે આપણે એમના અષ્ટકમાં બોલીએ છીએ, ગુણે ધીર ગંભીર સાગર સમાચો, સાગર સમા ધીર ગંભીર છે, એ સત્પુરુષનો લક્ષણ આની અંદર જણાવેલું છે. આટલી બધી વાતો વિદુરજી એ કરી. પછી વિદુરજી ને ધૃતરાષ્ટ્ર કહે છે કે તમે જેટલી કઈ વાતો કરી મને ખૂબ ગમે છે. સાતુ બુદ્ધિ, તમે જે કઈ વાતો કરી એમાં પાંડવો પ્રત્યે આવું વર્તન કરવું જોઈએ કે મારી બુદ્ધિ પણ ફરી જાય છે. બરાબર છે, આવું જ વર્તન કરવું જોઈએ, રાજ્ય પાછું આપી દેવું જોઈએ, અમારે સુધરી જવું જોઈએ, વાંક અમારો જ છે. પણ ભાઈ વિદુર, તકલીફ મારી એ છે કે જેવો હું દુર્યોધન પાસે જઉં છું ને, અને મારી ગાડી ઠેકાણે આવતી નથી, તારી વાતો સાંભળું તારે મને એટલી દિવ્યતા દિવ્યતા જ લાગે છે, ડાપણ ડાપણ મારા મનની અંદર છવાઈ જાય છે, પણ જેવો હું દુર્યોધનનો સંગ કરું છું અને મારી મતિ ફરી જાય છે, અંધને પણ આંખો આપે એવી દુર્યોધનની વાતો હતી, આ વિદુરજીની વાતો હતી, પણ દુર્યોધનનો સંગ થાય અને મતિ ફરી જાય છે. ઘણી બધી નીતિ અમને આવડે છે, પણ અમારી મતિ, નીતિ બધી જ જાણીએ છે, પણ અમારી મતિ અમારી રીતિમાં કોઈ ફેરફાર પાડતી નથી. સમજો શબ્દોને, નીતિ જાણવી એ બીજી બાબત છે, પણ રીતિમાં ફેરફાર કરવો એ તો જુદી બાબત છે. આપણી મતિ એ આપણી રીતિમાં કોઈ જ ફેરફાર કરવા દેતી નથી. તાળે મિયા ફૂસકું થઈ જવાય છે. એક વાર નહીં, ઉંદરો ભેગા થયા બધા, અને ઉંદરોએ કીધું કે આ બિલાડી ખતરનાક છે, દર વખતે આપણા પર હુમલો કરે, ઉંદરને મારી નાખે છે. એક ઉંદર કે આ ના ચાલે, આપણે ન બોલીએ એટલે પહેલી પડી ગઈ છે, ઘર ભાળી ગઈ છે, આપણે કઈ કરવું જોઈએ. આ દલિતોએ આંદોલન કર્યા, પટેલોએ કર્યા, તો ઉંદરોએ પણ કઈ કરવું જોઈએ, સામૂહિક ઉંદરોએ કઈક આંદોલન કરવા જોઈએ. પણ શું કરીશું? એટલે એક ઉંદર કે આ તો આપણા બાળકો મારી નાખ્યો, હમણાં કે મારા છોકરાને પ્લે હાઉસમાં મૂક્યો, હજુ તો એડમિશન લીધું ત્યાં તો બિલાડી બીજા દડાએ મારી નાખ્યો, મારે તો ફીના માથે પડ્યા.
દરેક પોતાની આવી ફરિયાદ કરવા લાગે કોક કે હમણાં લગ્ન કરાયા માન શેઠી હજુ તો મેં ફરીને પાછા આવતા હતા બે જણા ઉંદર ને ઉંદેડી ત્યાં હુમલો કરી ગઈ અને મારો સંસાર આખો વીખી નાખ્યો બધા પોત પોતાની ઉંદરો ફરિયાદ કરવા લાગ્યા પણ કરવું શું પણ બધા કે કરીશું આ બિલાડી ખતરનાક છે આપણો સંસાર આખો વીખી નાખે છે કરવું શું એટલે તમારા જેવો સમજુ માણસ શું બોલ્યો કે બિલાડી અચાનક હુમલો કરે છે એટલે આપણને ખબર નથી પડતી એટલે બિલાડીની ગળે છે ને ઘંટ બાંધી દો ઘંટડી કરી બળદના ગળે બાંધે એટલે આવતા ખબર પડી જાય એટલે બિલાડી આવવા દે ઘંટડી વાગે એટલે આપણે રફું છક્યું થઈ જવાનું બધા કે વાહ ગ્રેટ માર્વેલસ અદ્ભુત અદ્ભુત મિલિયન ડોલર ડિસિઝન આવું તો આજ સુધી કોઈ આપ્યું નથી આપણે બિલાડીના ઘરે ઘંટ કોઈક કે પેલો લાવજો ચાંદીનો કોઈક કે સોનાનો લાવો કોઈક કે તાંબાનો લાવો અને દૂરથી એક કિલોમીટર દૂરથી ખખડે અવાજ આવે એવો લાવો ક્યાંથી લેવો ઉપરા બજારમાંથી લેવો સદરમાંથી લેવો આ ઘંટ ક્યાં ક્યાં મળે છે એ બધું સંશોધન કરવા લાગ્યા પણ પછી એક બોલ્યા કે ઘંટ પાંચસે એક ઉંદર કે મારે ફોન આવે શું જવું છે બધા ઉંદરટા રફુ ચક્કર થઈ ગયા અમને પણ ખબર છે કે આવી કામ ક્રોધ ઈર્ષા સ્વભાવની બિલાડીઓ અમારા અસ્તિત્વનો નાશ કરી નાખે છે ઘંટડી બાંધવી જોઈએ જેથી આપણને ખબર પડે ભૂલ કરતા પહેલા કે આ ન થાય પણ અમારી બિલાડીઓના ગળે ઘંટ બાંધવાની કોઈ તાકાત નથી કે અમને થોડાક મજબૂત કરો એવી એકાદી ઘંટડી અમને બાંધી આપો કે જેથી અમારામાં હિંમત આવે નીતિ તો અમે ખૂબ જાણીએ છીએ પણ અમારી મતિ સ્થિર રહે અને એટલું કહી આપો જો સત્પુરુષમાં પ્રીતિ થશે ને તો નીતિ તો એની જાતે આવી જશે.